हेलो फ्रेंड्स, हाउ आर यू? टुडे इज वी मीट फॉर अवर नेक्स्ट गुजरात बोर्ड लेक्चर एंड यू नो वेरी वेल हिंदी गुजरात बोर्ड वी हैव टू डिस्कसिंग अबाउट अवर चैप्टर नंबर 3 करंट इलेक्ट्रिसिटी. बट हियर इन द प्रीवियस लेक्चर वी ऑलरेडी डिस्कस अबाउट अवर टॉपिक एनर्जी एंड पावर. And last, we have to prove three equations of power. First is P is equal to VI. Second is P is equal to I square R or V square upon R. It is the power loss or ohmic loss of any object or any conductor. Ohmic loss. और तुम पावर लॉस पण कही सको एम के यूज पावर नु इक्वेशन शू तुम जी यूज करो छो तो पी इज इक्वल टू वी आई. इट इज द इक्वेशन ऑफ द यूज पावर. फ्रॉम धीस इक्वेशन वी हेव टू फर्धर डिस्कशन अबाउट दी वॉट इज दी पावर लॉस इन दी ट्रांसमिशन सीस्टम. कोई एम कह मारे पावर छो ने कोई एक करंट है मारे कोई एक पॉइंट थी सेकंड पॉइंट पर पहुँचाड़व अथवा तो कोई एम किए कि कोई तमने एम किए कि कोई करंट ने आई हैव टू ट्रांसमिट इन वन हाउस टू अनदर हाउस और इन दी प्रेक्टिकल और इन दी प्रेक्टिस तमारा घर से एनी अंदर करंट क्या थी आवे छो तो के सर पावर प्लांट में थी. तो पावर प्लांट में अहीं सुधी कम पहुंचे छे ड्यू टू दी फ्रॉम दी ट्रांसमिशन लाइन. वी आर यूज दी ट्रांसमिशन लाइन विथ थीक वायर्स वी नो वेरी वेल. तो एनी अंदर करंट पास आउट था तो से तेमा पावर लॉस था तो सक नहीं था तो होई विचारो जी. तो के मैं पहुंचे था पावर लॉस ना थी जाओ जो कारण के पावर स्टेशन तो बहुत दूर से वेरी फार अवे फ्रॉम अवर हाउस. सो त्या पावर लॉस केम न थतो एना माटे नहीं आ थियरी छे. हियर वी हेव टू डिफाइन दी मे हंड्रेड्स ऑफ माइल्स अवे जे आपणू पावर स्टेशन छे ने ई हंड्रेड्स ऑफ माइल अवे छे. एंड हियर इज दी वायर ट्रांसमिशन केबल्स दे आर ट्रांसमिटिंग दी करंट ओर पावर. पावर बोलू ने एटले आम याद रखवानो पी इज इक्वल टू वी आई. इट इज दी पावर. डन. तो तमने खबर छो कि आ जी कंडक्टर छे एनो रेजिस्टन्स छे आर. ड्यू टू धीस रेजिस्टन्स दे हेव टू बी डिफाइन पावर लॉस इन टर्म्स ऑफ आई स्क्वेर आर ओर वी स्क्वेर अपॉन आर. वी नो वेरी वेल. डन. सो हियर वॉट इज द थियरी बिहाइंड देट. एनी उपर कई थियरी वर्क करे छे. जो सीम्पल आ तमारे छे ने कई लखवान नथी खाली हूँ कहू छू ने एटलू याद राखी लियो ने एक वक्त रीड कर लियो सर एमां मजा आई गई. आ लखवा नथी गई. सीम्पल लॉजिक छे. कोई तमने एम कहे छे के पावर प्लांटमांथी तमारा घर सुधी पावर कई रीतना पहोंचे छे. जो ई पावर पहोंचे छे तो इन दी ट्रांसमिशन लाइन एनो कहीं लॉस नथी थतो. थाय छे तो केम एने रोकवो. जो कोई लॉस थाय छे तो हाउ वी हेव टू रिड्यूस धीस लॉस. हूँ इन्हें रिड्यूस केम करी सकूँ. डन. ए सीम्पल लॉजिक छे. एनो क्वेश्चन नो आंसर छे पावर लॉस तमने खबर छे पी इज इक्वल टू वी आई इक्वेशन थी थाय. इफ आई कनेक्टिंग दी वायर्स फ्रॉम दी पावर स्टेशन टू दी डिवाइस एज अ फाइनाइट रेजिस्टन्स आर सी. एनी पास कंक आर सी रेजिस्टन्स हो द पावर डिसिपेटेड इन दीस कंडक्टिंग वायर्स विच वी हेव टू डिफाइन पी सी इज इक्वल टू आई स्क्वेर आर सी. हमने इक्वेशन जुं ने इन दी कंडक्टर पावर लॉस वेन वी हेव टू डिफाइन दी कंडक्टर रेजिस्टन्स आर सी एंड वी हेव टू ट्रांसमिट दी करंट इन दीस कंडक्टिंग वायर. सो देट्स वाई पावर लॉस इज इक्वल टू आई स्क्वेर आर सी. बट वी नो वेरी वेल पी इज इक्वल टू वी आई सर. आ पावर लॉस छे. आ यूज पावर छे. ऑन दी बिहाफ ऑफ आई वी हेव टू पुट डाउन पी अपॉन वी. आ वी छे डिनोमिनेटर में वही जाए. आ आई नी जी वेल्यू मेड़ी ने अहीं मूकी दियो
तो तमारी पास इक्वेशन शू मे पी सी इज इक्वल टू पी स्क्वेर अपोन वी स्क्वेर इंटू आर सी डन आ यूज पावर से आ पावर लॉस से तमने वो कहीं एक्सप्रेशन मिलो तो आ एक्सप्रेशन पर तमने खबर पड़ी गई जेटला वोल्टेज ऊंचा हे ने हाई वोल्टेज हे ने एट्लो पावर लॉस से रिड्यूस था શું બોલી લઉં ડિનોમિનેટર જે જો અહીંયા અહીં રેઝિસ્ટન્સ ઇન્ક્રીઝ કરું ને હે તો એક વસ્તુ સમજી લેજો કે પાવર લોસ ઇન્ક્રીઝ થવાનો છે એ તો ઓબ્વિયસ છે બટ મારે પાવર લોસ રિડ્યુસ કરવો છે એ જ કન્ડક્ટિંગ વાયરની અંદર તો હું શું કરું એના વોલ્ટેજ છે ને એ હાઈ રાખું જો વોલ્ટેજ હાઈ હશે ને તો પાવર લોસ કેવો થઈ જશે રિડ્યુસ શું ઓટોમેટિકલી તમને એમ કહે કે અહીંથી હાઈ વોલ્ટેજ લાઇન પાસ આઉટ થાય છે હાઈ ટેન્શન લાઇન છે HTL છે હાઈ ટેન્શન લાઇન ને ડેન્જરનું સાઇનબોર્ડ માર્યું હોય કારણ કે એના વોલ્ટેજ છે ને ખૂબ હાઈ છે વેરી હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશન લાઇન શું કામ એવું કરે છે કોઈ એમ કહે છે કે 11 kV લાઇન હોય 11,000 વોલ્ટ 33 kV પણ લાઇન હોય 33,000 વોલ્ટ એટલા હાઈ વોલ્ટેજ ઉપર છે ને પાવર ટ્રાન્સમિશન કરે જેટલા વોલ્ટેજ હાઈ હશે ને એટલો પાવર લોસ કેવો થઈ જશે સર રિડ્યુસ થઈ જશે કારણ કે ડિનોમિનેટરમાં 20² આવ્યું એ બધું અહીંયા લખેલું છે મેં તમને કીધું નહીં અહીંયા હિયર પાવર લોસ ઇઝ કનેક્ટિંગ વાયર્સ ઇઝ ઇન્વર્સલી પ્રપોઝનલ ટુ વી સ્ક્વેર ઇન્વર્સલી પ્રપોઝનલ ટુ વી સ્ક્વેર છે જેટલા વોલ્ટેજ હાઈ રાખશો ને એટલે ઓટોમેટિકલી એના સ્ક્વેરમાં ઇન્વર્સલી પ્રપોઝનલ છે પાવર લોસ ઓટોમેટિકલી છે ને રિડ્યુસ થઈ જશે સો ધેટ્સ વાય આ રીઝનના લીધે છે ને હાઈ ટેન્શન લાઇનમાં છે ને હાઈ વોલ્ટેજ ઉપર કરંટ પાસ આઉટ કરીએ પછી ટ્રાન્સફોર્સર અહીં 11 kV તમે પાવર ટ્રાન્સમિટ કર્યો તો ઘરે આપણી પહોંચે છે ત્યારે 220 વોલ્ટ થઈ જાય છે 220 વોલ્ટ તો માં તો 11 kV છે વચ્ચે છે ને એક ડિવાઇસ આવી જાય છે જેનું નામ છે ટ્રાન્સફોર્મર એ ટ્રાન્સફોર્મરનો યુઝ શું ખબર છે ટ્રાન્સફોર્મર શું કરે છે વોલ્ટેજ સ્ટેપ અપ કરવાનું હોય ત્યાં સ્ટેપ અપ કરે છે જ્યાં સ્ટેપ ડાઉન કરવાનું હોય ત્યાં સ્ટેપ ડાઉન કરે છે આપણી સ્ટ્રીટ હોય ને એને ઇનિશિયલ પોઈન્ટ ઉપર એક ટ્રાન્સફોર્મર માર્યું હોય એક પેટી હોય પોલ ઉપર જોજો એ ટ્રાન્સફોર્મર છે આપણે લોકો એને સબસ્ટેશન બોલીએ છીએ એકચ્યુઅલી ઇટ ઇઝ ધી સબસ્ટેશન આપણે એને શું બોલ નાખ્યું તો કે સબસ્ટેશન મૂક્યું છે બહુ મોટો અવાજ આવે તો આપણે એમ બોલતા હોય હિન્દી ગુજરાતી સબસ્ટેશન ઉડી ગયો એકચ્યુઅલી ઇટ ઇઝ ધી સબસ્ટેશન એ ટ્રાન્સફોર્મર છે એ ટ્રાન્સફોર્મર છે ને એ વોલ્ટેજને આ હાઈ વોલ્ટેજ છે ને એને સ્ટેપ ડાઉન કરીને તમારા ઘર ઉપર પહોંચાડે આ ટ્રાન્સફોર્મર કઈ રીતના વર્ક કરે છે એ આપણે ચેપ્ટર નંબર 7ની અંદર ઓલરેડી સ્ટડી કરવાનું છે ઇટ્સ જીઓમેટ્રી ઇટ્સ ડાયમેન્શન હાવ ઇટ્સ વર્ક્સ પણ આ તો વચ્ચે આવ્યું ને એટલે મેં તમને કહી દીધું કે અહીંયા કોકને ક્વેશ્ચન છે 11 kV લાઇન છે આપણી ઘરે સર 11 kV લાઇન આવે તો આપણું બધું ઉડી જાય આપણી ઘરે તો ઓલરેડી 220 વોલ્ટ જ આવે છે તો વચ્ચે એક ડિવાઇસ છે ઘણા બધા ટ્રાન્સફોર્મર મૂક્યા હોય એનો યુઝ કરીને છે ને વોલ્ટેજને સ્ટેપ ડાઉન કરે અને તમારા ઘરે પહોંચે ને લાસ્ટમાં ત્યારે તેના વોલ્ટેજ છે ને 220 વોલ્ટ હોય એ સિંગલ ફેઝ લાઇન કહેવાય ઇન્ડસ્ટ્રીયલ એરિયાની અંદર 3 ફેઝ લાઇન જાય ઇટ ઇઝ ધી 440 વોલ્ટ એના વોલ્ટેજ 440 કારણ કે એની મશીનરી છે ને બહુ હાઈ હોય એ સિંગલ ફેઝ ઉપર વર્ક ના કરે 220 વોલ્ટ ઉપર વર્ક ના કરે એને પાવર વધારે જ હોય 440 વોલ્ટ કોઈને ફાર્મ છે તો ફાર્મની અંદર આપણે જે મોટર મૂકી હોય એમાંય આપણે એમ કહેતા હોય ને 3 ફેઝનો પાવર આવવાનો છે એનો ટાઈમિંગ જુદો હોય ઇટ ઇઝ ધી 3 ફેઝ લાઈન કારણ કે વોટર છે એને કૂવામાંથી પાણી કાઢવાનું છે હાઈ લેવલ ઉપર લઈ જવાનું છે અને પછી આખા ખેતરની અંદર ટ્રાન્સમિટ કરવાનું છે પાવર વધારે જ હોય સો અહીંયા આપણે 3 ફેઝ મોટર રાખી હોય એ મોટર વર્ક કરે 440 વોલ્ટ ઉપર કેટલા વોલ્ટ ઉપર 440 વોલ્ટ ઉપર સમજાઈ ગયું ડન સો હાઈ વોલ્ટેજ કોઈ તમને પૂછે કે અહીંયા હાઈ ટેન્શન લાઇન શું કામ ફિટ કરવામાં આવે બીકોઝ ડ્યુ ટુ ધીસ એક્સપ્રેશન જેટલા વોલ્ટેજ હાઈ હશે ને એટલો પાવર લોસ છે ને જેટલા વોલ્ટેજ હાઈ હશે ને એટલો પાવર લોસ છે ને એ ઓછો થશે સો ધેટ્સ વાય બોથ આર ઇન્વર્સલી પ્રપોઝનલ ટુ ઈચ અધર
So that's why we are using the high tension line to transmitting power to power station to our house or industrial area. समझे गयो? Confirm. खाली ने खाली छे ने टेक्स्टबुक माथी रीड करी जाजो. होमवर्क नी अंदर आ थियरी नथी. After that we have to discussing about the combination of registers. तमारी टेक्स्टबुक में ही छे पण तमारी टेक्स्टबुक में बधु भेगू करीने समझाव्युं छे. ने क्वेश्चन पूछे छे ने पाछा बोर्ड नी अंदर तो पाछा जुदा जुदा क्वेश्चन पूछे. सीरीज़ कनेक्शन पेरल कनेक्शन तमारी टेक्स्टबुक में एवो कोई पार्ट नथी पड्यो. हाँ पार्ट पड़ी जाए छे ऑटोमेटिकली बट मैं छे ने पर्टिक्युलर लखी दीधुं छे. वॉट इज द सीरीज़ कनेक्शन ऑफ रजिस्टर, वॉट इज द पेरल कनेक्शन ऑफ रजिस्टर. ऑलरेडी तमे स्टैंडर्ड 10 नी अंदर आ स्टडी करी ज लीधुं छे. हाँ स्टैंडर्ड 10 नी अंदर आ ऑलरेडी बधुं स्टडी करी ज लीधुं छे. क्या नवू नथी. एज वस्तु आपणे पाछी स्टडी करवानी छे. आना इक्वेशन ही तमने खबर छे. डन कन्फर्म. डाउट आमां कोईने नथी ने. चलो फर्स्ट ऑफ ऑल व्हाट इज द सीरीज कनेक्शन. आई हेव टू डिफाइन द टू रजिस्टर्स एंड टू एंड वेव बी जॉइंट. एक एंड छे ने ए सेकंड रजिस्टरना इनिशियल साथे कनेक्ट कर्यो. टू रजिस्टर आर सीरीज. टू रजिस्टर आर सेड इन सीरीज इफ ओनली वन ऑफ देर एंड पॉइंट्स इज जॉइंट. जो एना एंड पॉइंट जॉइंट हो ने तो ये सीरीज कनेक्शन में है डायरेक्टली. अँ कोई एक एंड पर पाछ एक कनेक्शन करूँ पाछ एक कनेक्शन करूँ आ बदा से नहीं सीरीज में था. इन दी सीरीज कनेक्शन आई हेव टू इनिशियली डिफाइन करंट इन ऑल दी रजिस्टर हेव बीन जॉइंट इन सीरीज. जेटला रजिस्टर्स ने तमे सीरीज में जॉइंट करो छो ए बधा रजिस्टर्स नी अंदर करंट सेम रहे. शूँ रिए सेम करंट. करंट आई पास आउट थत हो तो बधानी अंदर थी करंट आई पास आउट थाय. बट एने बेटरी साथ जॉइंट हो तो एक वस्तु विचारवा जेवी छे के जेटला रजिस्टर्स होय ने त्या वोल्टेज डिवाइड थाय. अहीं केटला रजिस्टर्स छे बे तो टोटल वोल्टेज केटला थाय. अहीं आर वन में कंक वी वन वोल्टेज आर टू में कंक वी टू वोल्टेज. टोटल वोल्टेज तो छे ने ऑलवेज आ बीनू समेशन करो ने तो अहीं वी ज रहे. वी इज इक्वल टू वी वन प्लस वी टू. એટલે સિમ્પલ કન્ક્લુઝન શું ખબર છે. સિરીઝ કનેક્શનમાં કરંટ સેમ દે વોલ્ટેજ ડિવાઈડ થાય. આ લખી લ્યો ક્યાં. ઇન ધી સિરીઝ કનેક્શન કરંટ રિમેન સેમ વોલ્ટેજ હેવ બીન ડિવાઈડેડ ઇન ઈચ એન્ડ એવરી રજિસ્ટર્સ. અહીંયા ત્રણ રજિસ્ટર હોય તો અહીંયા હજી વી થ્રી આવે બટ બધાનું ટોટલ વી વન પ્લસ વી ટુ પ્લસ વી થ્રી જ થાય. ટોટલ વોલ્ટેજ વી જ રહેશે. ધારો કે વી ટુ 20 વોલ્ટ હોય ને તો આ 220 વોલ્ટના જ અહીંયા થ્રી પાર્ટ્સ થાય. જો થ્રી રેજિસ્ટર્સ છે તો ટુ રેજિસ્ટર્સ છે તો એના ટુ પાર્ટ થાય. પણ બેનું સમેશન કરો ને તો પાછા 220 વોલ્ટ જ થાય. થવા જ જોઈએ તો જ આપણે સાચા છીએ. વધારાના વોલ્ટેજ ક્યાંથી આવી ના જાય. ડન. સો હિયર કન્સિડર ટુ રેજિસ્ટર્સ આર વન એન્ડ આર ટુ ઇન ધી સિરીઝ. સો પોટેન્શિયલ ડિફરન્સ એક્રોસ ધી રેજિસ્ટર વન ઇઝ વી વન. By the Ohm's law, I have to write down IR1 because V is equal to IR. V is equal to IR due to the Ohm's law. But current is same. Resistors is R1. અહીંયા I1 હું નહીં મૂકું. કેમ સર? Because બે રેજિસ્ટર્સની અંદર કરંટ કેવો છે? સેમ છે. ડન. સો પોટેન્શિયલ ડિફરન્સ એક્રોસ ધી સેકન્ડ રેજિસ્ટર V2 is equal to IR2 સર. આઈ સેમ છે. રેઝિસ્ટન્સ કેટલું છે? આર ટુ છે. બટ ટોટલ વોલ્ટેજ અહીંયા વી વન છે વી ટુ છે. સો સિસ્ટમના ટોટલ વોલ્ટેજ કેટલા છે? તો કે સર વી. સો વી ઇઝ ઇક્વલ ટુ વી વન પ્લસ વી ટુ. યસ સર. વી વન પ્લસ વી ટુ. ઓન ધી બિહાફ ઓફ વી વન વી હેવ ટુ પુટ ડાઉન આઈ આર વન એન્ડ ઓન ધી બિહાફ ઓફ વી ટુ વી હેવ ટુ પુટ ડાઉન આઈ આર ટુ. ડન. આઈ કોમન નીકળે. આઈ કોમન કાઢો. ઇન ધી બ્રેકેટ તમારા પાસે શું હોય તું આર વન પ્લસ આર ટુ. કન્ફર્મ. સો આઈ છે એને ડિનોમિનેટરમાં લઈ ગયો. સો વી અપોન આઈ ઇઝ ઇક્વલ ટુ આર વન પ્લસ આર ટુ. યુ નો વેરી વેલ વી અપોન આઈ ઇઝ ઇક્વલ ટુ આર થાય. સો આર ઇઝ ઇક્વલ ટુ આર વન પ્લસ આર ટુ. બટ ધીસ આર ઇઝ આર ઇક્વિવેલન્ટ ઓફ ધીસ સિસ્ટમ.
વી અપોન આઈ એટલે ઓમ્સ લો, ડ્યુ ટુ ધી ઓમ્સ લો આર ઇઝ ઇક્વલ ટુ વી અપોન આઈ થાય ને, યુ નો વેરી વેલ. સો આર ઇક્વિવેલન્ટ ઇઝ ઇક્વલ ટુ આર વન પ્લસ આર ટુ. સો ઇક્વિવેલન્ટ રેઝિસ્ટન્સ ઓફ ધીસ સિરીઝ કોમ્બિનેશન ઇઝ આર ઇઝ ઇક્વલ ટુ આર વન પ્લસ આર ટુ. મારા અહીંયા થર્ડ રેઝિસ્ટર હોત તો શું થાત, આર ઇઝ ઇક્વલ ટુ આર વન પ્લસ આર ટુ પ્લસ આર થ્રી. હવે એન રેઝિસ્ટર્સ છે કનેક્શનમાં. સો આર ઇક્વિવેલન્ટ ઇઝ ઇક્વલ ટુ આર વન પ્લસ આર ટુ પ્લસ આર થ્રી અપ ટુ આર એન. જેટલા પણ રેઝિસ્ટર સિરીઝમાં હોય ને એ બધાનું શું થશે એડિશન. ઇટ ઇઝ ધી ઇક્વિવેલન્ટ રેઝિસ્ટન્સ ઇક્વેશન ઓફ સિરીઝ કોમ્બિનેશન એન્ડ એઝ વેલ એઝ મોસ્ટ આઈએમપી ઇક્વેશન. સમ સોલ્વ કરવા માટે, એમસીક્યુ સોલ્વ કરવા માટે આપણે ડાયરેક્ટલી સિરીઝ કનેક્શન છે તો મારે હું એમ કહું ને અહીંયા 5 ઓમ રેઝિસ્ટર્સ એન્ડ 2 ઓમ રેઝિસ્ટર્સ કનેક્ટેડ ઇન ધી સિરીઝ. સો ટોટલ ઇક્વિવેલન્ટ રેઝિસ્ટન્સ 5 + 2 કેટલા થઈ ગયા, 7. ડાયરેક્ટ આનો યુઝ કરવાનું થશે સિરીઝ કોમ્બિનેશનમાં. છે ડાયરેક્ટ શું કરી નાખો સર, સમેશન કરી નાખો. પણ મારું જે ગોલ્ડન સ્ટેટમેન્ટ છે ને એ ભૂલતા નહીં. ઇન ધી સિરીઝ કનેક્શન કરંટ રિમેઇન સેમ, વોલ્ટેજ હેવ બીન ડિવાઇડેડ. કરંટ ઈચ એન્ડ એવરી રેઝિસ્ટન્સમાં સેમ રહે, ઈચ એન્ડ એવરી રેઝિસ્ટન્સમાં વોલ્ટેજ છે ને એ ડિવાઇડ થાય. કન્ફર્મ? આમાં ડાઉટ કોઈને? આમાં નથી ડાઉટ કોઈને? ઓકે ગુડ. આ સિરીઝ કનેક્શન છે, 4 થી 2 માર્ક્સ એને તમને પૂછે. પ્રૂવ ધી ઇક્વેશન ઓફ ધી સિરીઝ કોમ્બિનેશન ઓર સિરીઝ કનેક્શન. ડન? કન્ફર્મ? સેમ ટુ સેમ વી હેવ ટુ ડિફાઇન ધી પેરેલલ કનેક્શન. સિરીઝને પેરેલલમાં ડિફરન્સ શું ખબર છે? આ રેઝિસ્ટન્સનો એક એન્ડ છે ને કોઈ પણ એન્ડ છે સેકન્ડ રેઝિસ્ટન્સ સાથે ડાયરેક્ટ કનેક્શનમાં હોય જ નહીં. સિરીઝમાં કેમ હતું આવી રીતના, આ એક રેઝિસ્ટર આ સેકન્ડ રેઝિસ્ટર, બટ પેરેલલ કનેક્શનમાં છે ને ઓલવેઝ એનો એક એન્ડ ઓર બોથ ધી એન્ડ ડઝ નોટ કનેક્ટેડ ડાયરેક્ટલી વિથ ધી અનધર રેઝિસ્ટર. બીજા કોઈ એક રેઝિસ્ટર સાથે ફર્સ્ટનો કોઈ એક એન્ડ છે ને ડાયરેક્ટ કનેક્શનમાં હોય જ નહીં, એને પેરેલલ કનેક્શન કહેવાય. ટુ ઓર મોર રેઝિસ્ટર્સ આર સેડ ટુ બી ઇન પેરેલલ ઇફ વન એન્ડ ઓફ ઓલ ધી રેઝિસ્ટર ઇઝ જોઈન્ડ ટુગેધર એન્ડ સિમિલરલી અધર એન્ડ જોઈન્ટ ટુગેધર. બધા એન્ડને ભેગા કરીને એકસાથે અહીંયા કનેક્ટ કરી દો ને અહીંયા થર્ડ રેઝિસ્ટર, તો એ પેરેલલ કનેક્શનમાં આવે. આનો એક એન્ડ સેકન્ડ એન્ડ થર્ડ એન્ડ બધા એક પોઈન્ટ ઉપર કનેક્ટેડ છે, સેકન્ડ થર્ડ એન્ડ ફર્સ્ટ સેકન્ડ એન્ડ થર્ડ એનો એક એન્ડ છે, એ બધા એકસાથે કનેક્શનમાં છે. ફોર્સ તમે કનેક્ટ કરો તો અહીંયા ફોર્સ આવી જાય. બધાના એન્ડ એકસાથે કનેક્ટ કરો, બીજો એન્ડ પણ એકસાથે કનેક્ટ કરો, તો આ રેઝિસ્ટર્સ છે ને આ પેરેલલમાં છે એમ કહેવાય. ડન? બધાના એન્ડ છે ને એક પોઈન્ટ ઉપર જ કનેક્ટ હોય. જો અહીંયા જેટલા પણ રેઝિસ્ટર્સ કનેક્ટ કરો ને ગમે એટલા, 100 રેઝિસ્ટર્સ ઇન કનેક્ટેડ ઇન પેરેલલ, તો 100 એ 100નો એક એન્ડ બધા એન્ડ છે ને એક જ પોઈન્ટ ઉપર કનેક્ટેડ હોય, બધાની સપ્લાય એક જ અહીંથી જ જાય. સાવ સિમ્પલ સમજાઈ ગયું, બધાની સપ્લાય એક જ, કરંટ અહીંથી જ જાય. 100 હોય, 2 હોય કે 3 હોય, કરંટ છે ને આ એક જ પોઈન્ટ પાસે ડિવાઈડ થાય. ઇન ધી પેરેલલ કનેક્શન યુ ટુ રિમેમ્બર કરંટ ઇઝ ડિવાઈડેડ, વોલ્ટેજ રિમેઇન સેમ, સિરીઝ કરતા ઓપોઝિટ. ઇન ધી પેરેલલ કનેક્શન ઈચ એન્ડ એવરી રેઝિસ્ટર્સ કરંટ હેવ બીન ડિવાઈડેડ એન્ડ વોલ્ટેજ રિમેઇન સેમ ઓલવેઝ. વોલ્ટેજ સેમ જ રહે, કરંટ ડિવાઈડ થાય. સિરીઝમાં છે ને કરંટ સેમ રહે, વોલ્ટેજ ડિવાઈડ થાય. કન્ફર્મ? ડાઉટ આમાં કોઈને નથી ને? પેરેલલ કોમ્બિનેશન ઓફ ટુ રેઝિસ્ટર્સ ચાર્જ ઓર કરંટ હેવ બીન ડિવાઈડેડ ઇન ટુ રેઝિસ્ટર્સ. ઇન ધી ફિગર વી હેવ ટુ ડિફાઇન મેઇન કરંટ ઇઝ આઈ એન્ડ હેવ ટુ ડિવાઈડેડ ઇન ટુ પાર્ટ બીકોઝ હિયર ઇઝ ધી ટુ રેઝિસ્ટર્સ આઈ1 એન્ડ આઈ2. થર્ડ રેઝિસ્ટર હોત ને તો અહીં આઈ3 ડિવાઈડ થાત.
I1 I2, and total current is I. So that's why we have to write down I is equal to I1 plus I2. लखी सको कि ना लखी सको? Yes sir. On the behalf of I1 from the Ohm's law, V upon R1 लखी सको? Because I is equal to V upon R थाय. Voltage remains same. Resistance is R1. So on the behalf of I1, we have to write down V upon R1 same to same. On the behalf of I2, we have to write down V upon R2. मन का बच्चा, so यहाँ I is equal to V upon R1 plus V upon R2. V कॉमन निकले, कहीं दो तो इन दी ब्रैकेट्स में आयु 1 upon R1 plus 1 upon R2. Confirm. चलो, आ V से ने न्यूमेरेटर में से, सामने बाजू जाए तो क्या जाए डिनोमिनेटर में, so I upon V is equal to 1 upon R1 plus 1 upon R2. On the behalf of I upon V, we have to put down 1 upon R equivalent. You know very well, Ohm's law. V upon I is equal to R thai. So I upon V is equal to 1 upon R thai, sir. So on the behalf of I upon V, we have to put down 1 upon R, but it is the equivalent of the R. So when you connected two resistors in the parallel, so this system equivalent resistance is 1 upon R equivalent is equal to 1 upon R1 plus 1 upon R2. R equivalent equation of the parallel combination, 1 upon R equivalent is equal to 1 upon R1 plus 1 upon R2, third resistor, so it's 1 upon R3, up to n resistors we have to connect it. So here this addition is up to 1 upon Rn. Series nu shun chhe equation most time pi, R equivalent is equal to R1 plus R2 plus R3. For the parallel, 1 upon R equivalent is equal to 1 upon R1 plus 1 upon R2 plus 1 upon R3. It is the series combination most IMP equation. It is the parallel combination most IMP equation. Chalo, hun pachu golden statement yet karai dau. For the series connection, current remains same and voltage have been divided in each and every resistor. Series nu puru. For the parallel connection, current have been divided in each and every resistor and voltage remains same. Atlu samjhai gyo. Done. Baina equation yaad rahi gaya. Gujarat board ni andar 2-2 marks ni theory puchhai chhe. Oh, 3 marks no combined question puchhai chhe. Series and parallel connection. Both. Done. To tamar atlu lakhvano. આમાંથી કાંઈ વધારે કાંઈ ઓછું નથી લખવાનું. ગુજરાત બોર્ડમાં આટલું બેસ્ટ રીતે ઇનફ છે. ડન, કન્ફર્મ? ડાઉટ આમાં કોઈને? પછી તમારા ટેક્સ્ટબુકમાં એક એક્ઝામ્પલ આપેલું છે કે આનું છે ને આ ઇક્વિવેલન્ટ શું થાય ને એનું કરંટનું ઇક્વેશન શું થાય. એક્ઝામ્પલ છે તમારે ટેક્સ્ટબુકની અંદર, તો તમને અહીંથી દેખાય છે. જોજો, અહીંથી કરંટ ડિવાઈડ થયો કે ના થયો? યસ સર, ડિવાઈડ થયો. તો આ કનેક્શન કયું હોય? મેં તમને હમણાં જ કીધું, કરંટ ડિવાઇડ થઈ તો પેરેલલ હોય કે ના હોય? તો આ બે પેરેલલમાં છે, R2 અને R3. ડન. તો પેરેલલ ઇક્વિવેલન્ટ ફાઇન્ડ આઉટ કરતા આવડે. હિયર R2 એન્ડ R3 ઇઝ પેરેલલ કનેક્શન, સો ધેટ્સ વાય ઇક્વિવેલન્ટ ઓફ 1 અપોન R ઇક્વિવેલન્ટ R2 3 ઇઝ 1 અપોન R2 પ્લસ 1 અપોન R3. ખબર છે ને, 1 અપોન R ઇઝ ઇક્વલ ટુ 1 અપોન R1 પ્લસ 1 અપોન R2. So equivalent resistance of R23 is equal to 1 upon R equivalent 23 is equal to 1 upon R2 plus 1 upon R3. LCM લેતા આવડે? ચલો R23, R2 and R3 LCM લ્યો. સો અહીંયા શું થશે? R2 પ્લસ R3 થાય કે ના થાય? સો અહીંયા તો તમને શું મળ્યું? 1 upon R equivalent મળ્યું. મારે તો R equivalent જોઈએ છે, તો એને ઇન્વર્સ કરી દો. બોથ સાઈડ ઇન્વર્સ થાય કે ના થાય? તો R equivalent 23 is equal to R2 R3 upon R2 plus R3. It is the equivalent resistance of the resistance 2 and resistance 3 because both are in parallel connection. A parallel connection ma sa. Done. So in equivalent equation muiko LCM lido and inverse karin. Finally apna answer lido, R equivalent to 3 is equal to R2 R3 upon R2 plus R3. To have a system kevi thai gayi sir? Avi thai gayi kai? અહીંયા R1
रेजिस्टन्स हतो कि नहीं? यस सर। आनु इक्विवेलेंट शू आयु? आर टू थ्री इक्विवेलेंट आयु कि नहीं आयु? यस सर। तो अँ हमें तमा पास कहीं सीस्टम आई थी गई, आर वन रेजिस्टर आर इक्विवेलेंट आर टू थ्री रेजिस्टर, तो आ बे रेजिस्टन्स है क्या कनेक्शन में है जॉइन खबर पड़े, बेना एंड टू एंड कनेक्शन है। तो कि सर आ बे है ना सर सीरीज में है, सो देट्स वाई हियर द इक्विवेलेंट ऑफ द आर वन एंड आर इक्विवेलेंट टू थ्री इज इक्वल टू वी हेव टू डिफाइन आर इक्विवेलेंट वन टू थ्री त्रणेयनु इक्विवेलेंट भेगू थईने बे सीरीज में है, सीरीज में है डायरेक्ट एडिशन थाय कि ना थाय? यस सर डायरेक्ट एडिशन थाय। तो अँ आर वन प्लस आर इक्विवेलेंट टू थ्री, आर इक्विवेलेंट वन टू थ्री इज इक्वल टू आर वन प्लस आर इक्विवेलेंट टू थ्री थाय कि ना थाय? कन्फर्म डन। तो चल अँ इक्वेशन डिफाइन करो, आपणे करंट फाइंड आउट करवो छे, करंटनु इक्वेशन शू थाय? आई इज इक्वल टू वी अपोन आर, पण आर इक्विवेलेंट मूकवू पड़े वन टू थ्री त्रणेयनु इक्विवेलेंट, तो आर इक्विवेलेंट वन टू थ्रीनु शू इक्वेशन छे? तो का तो वी अपोन आर वन प्लस आर इक्विवेलेंट टू थ्री। तो आर इक्विवेलेंट टू थ्रीनु इक्वेशन तमे फाइंड आउट कर्युं आर यू सर छे के नहीं? तो अहीं मूकी दियो, सो आई इज इक्वल टू वी अपोन आर वन प्लस ऑन दी बी एफ ऑफ आर इक्विवेलेंट टू थ्री वी हेव टू पुट डाउन आर टू थ्री अपोन आर टू प्लस आर थ्री। हवे आर टू प्लस आर सी एलसीएम लियो तो आर टू प्लस आर सी आनी साथे मल्टीप्लाइड थाय कि ना थाय? तो आर वन मल्टीप्लाइड आम आवे आर टू प्लस आर थ्री, तो आर वन आखा ब्रेकेट में मल्टीप्लाइड कर दियो तो आर वन आर टू प्लस आर वन आर थ्री प्लस आर टू आर थ्री तो एमनेम छे ने अपोन शू रिये आर टू प्लस आर थ्री एलसीएम लीधो तो डिनोमिनेटर डिनोमिनेटर क्या वही जाए न्यूमिनेटर में वही जाए, सो देट्स वाई आई इज इक्वल टू वी इंटू आर टू प्लस आर थ्री अपोन आर वन आर टू प्लस आर वन आर थ्री प्लस आर टू आर थ्री थाय कि ना थाय? कन्फर्म इट इज दी करंट पास आउट फ्रॉम दी इट इज दी करंट पास आउट फ्रॉम धीस सीस्टम। अँ आर वन की कंक वेल्यू हो टू आर टू की कंक वेल्यू हो थ्री आर थ्री की कंक वेल्यू हो फोर, तो आ बधी वेल्यू तमे छे ने अने वोल्टेज तमने एम कही दो कि अँ कंक 220 वोल्ट छे डन। तो आ बधी वेल्यू अँ मूको ने आ इक्वेशन नी अंदर तो तमने करंट नी वेल्यू कंक मळे वन टू एन नी अंदर, करंट माइनस में ना होय। करंट इज दी स्केलर फिजिकल प्रॉपर्टी, करंट इज दी स्केलर फिजिकल प्रॉपर्टी ऑफ दी सीस्टम। कन्फर्म डाउट एम कोई ने? डाउट नहीं ने? सीरीज कॉम्बिनेशन पेरेलल कॉम्बिनेशन एंड वन एक्जाम्पल वी हेव टू डिफाइन हियर इज ई सीरीज कॉम्बिनेशन। सीरीज कॉम्बिनेशन टू रेजिस्टर्स वोल्टेज हेव बीन डिवाइडेड इट्स वोल्टेज इक्वेशन, सो टोटल वोल्टेज इज वी इज इक्वल टू वी वन प्लस वी टू, सो वी हेव टू पुट डाउन दी वेल्यू ऑफ दी वी वन प्लस वी टू डन एंड फाइनली वी गेट द इक्वेशन आर इक्विवेलेंट इज इक्वल टू आर वन प्लस आर टू। हियर इज दी पेरेलल कनेक्शन करंट हैव बीन डिवाइडेड सो देट्स वाई करंट टोटल करंट इज आई वन प्लस आई टू, वी हैव टू पुट डाउन दी वेल्यू ऑफ आई वन एंड आई टू वी अपोन आर वन प्लस वी अपोन आर टू एंड सिम्प्लिफिकेशन वी गेट दी फाइनल इक्वेशन आर इक्विवेलेंट इज इक्वल टू वन अपोन आर वन प्लस वन अपोन आर टू मोस्ट एम्पी इक्वेशन। एंड थर्ड इज अवर एक्जाम्पल, इन दिस एक्जाम्पल वी हेव टू डिफाइन आर टू एंड आर थ्री इज पेरेलल, तो पहला आ बेने सोल्व करूँ आनु आर इक्विवेलेंट टू थ्री फाइंड आउट करूँ, पची आर वन साथ आ सेमा हतुं सीरीज में हतुं तो आ बेनु एडिशन करूँ, पची आपणे करंटना इक्वेशन में ए वेल्यू मूकी दीधी आई इज इक्वल टू वी अपोन आर इक्विवेलेंट वन टू थ्री हाँ के ना? सो आ ऑन दी बिहाफ ऑफ आर इक्विवेलेंट वन टू थ्री वी हेव टू पुट डिफाइन आर वन प्लस आर इक्विवेलेंट टू थ्री डन। आर इक्विवेलेंट टू थ्री है जगह तमें शूँ मूको अँ पर फाइंड आउट करू तू ने इक्विवेलेंट इक्वेशन, सो आर टू थ्री अपोन आर टू प्लस आर थ्री। पची शूँ करू सर? तो कि आर टू प्लस आर थ्री है एना भेगू मल्टीप्लाइड करू आर वन साथ, आर वन साथ शूँ करू आर टू प्लस आर थ्री मल्टीप्लिकेशन कर दीधु, तो आर वन आर टू प्लस आर वन आर थ्री
ના તો એમને મતું આર ટુ આર થ્રી અપોન આર ટુ પ્લસ આર થ્રી, ન્યુમેરેટર ન્યુમેરેટર ક્યાં હોય યોગ્ય સર? ડિનોમિનેટર. સો ધેટ્સ વાય આઈ ઇઝ ઇક્વલ ટુ વી આર ટુ પ્લસ આર થ્રી અપોન આર વન આર ટુ આર વન આર થ્રી પ્લસ આર ટુ આર થ્રી. કન્ફર્મ ઇટ ઇઝ ધી ફાઇનલ ઇક્વેશન ઓફ ધી કરંટ પાસ આઉટ ફ્રોમ ધીસ સિસ્ટમ. આ સિસ્ટમમાંથી પાસ આઉટ થતા કરંટનું ઇક્વેશન છે. કન્ફર્મ? ડાઉટ આમાં કોઈને કાંઈ પણ ડાઉટ લાગે ને તમે મને કોલ કે મેસેજ થ્રુ પૂછી શકો છો. બિંદાસ, ડન, કન્ફર્મ? ચાલો, ઓકે, ગુડ. નેક્સ્ટ વી હેવ ટુ ડિફાઇન અવર નેક્સ્ટ થિયરી, સેલ્સ, ઈએમએફ એન્ડ ઇન્ટરનલ રેઝિસ્ટન્સ. વોટ ઇઝ સેલ? વોટ ઇઝ ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ? એન્ડ વોટ ઇઝ ધ ઇન્ટરનલ રેઝિસ્ટન્સ ઓફ ધી સિસ્ટમ? કોઈ એક સિસ્ટમમાંથી કરંટ પાસ આઉટ થતો હોય ને તો એનું પોતાનું ઇન્ટરનલ રેઝિસ્ટન્સ હોય. એ કઈ રીતના હોય આપણે જોઈએ. સિમ્પલ બેઝિક આપણી પાસે જે છે ને એરેન્જમેન્ટ, એ છે આપણી પાસે સેલ. સેલની અંદર તમને બધાને ખબર છે વન ઓફ ધી ઇલેક્ટ્રોલાઇટ અહીંયા ફિલ કર્યું હોય, એની અંદર એક કેથોડ હોય, એક એનોડ હોય, એક પોઝિટિવ હોય, એક નેગેટિવ હોય. આ મને ખબર છે કે નહીં? બેઝિક ઇક્વિપમેન્ટ હોય ને કોઈ એક કરંટ પાસ આઉટ થતું હોય, એ સેલ છે તમારો. હા કે ના? કસાવ સિમ્પલ એરેન્જમેન્ટ છે. એક ઇલેક્ટ્રોલાઇટ ફિલ કરી દીધું છે, એક કેથોડ મૂકી દીધો, એક એનોડ મૂકી દીધો, એક પ્લસ છે, એક માઇનસ છે. હવે આને તમે કોઈ એક ઓબ્જેક્ટ સાથે કનેક્ટ કરો એટલે આમાંથી કરંટ પાસ આઉટ થાય. સ્ટેડી કરંટ હેવ બીન પાસ આઉટ ફ્રોમ પ્લસ ટુ માઇનસ. અમને બધાને ખબર છે, વી નો વેરી વેલ. સો હિયર વી હેવ ટુ ઓલરેડી મેન્શન ધેટ એ સિમ્પલ ડિવાઇસ ઓફ મેન્ટેન અ સ્ટેડી કરંટ ઇન એ ઇલેક્ટ્રિક સર્કિટ ઇઝ અ ઇલેક્ટ્રિક સેલ. સિમ્પલ ડિવાઇસ છે, સ્ટેડી કરંટ મેન્ટેન કરે નહીં. ડન, હું કહું છું ને એટલું સમજતા જાજો. હિયર ઇઝ ધી ટુ ઇલેક્ટ્રોડ્સ કોલ્ડ પોઝિટિવ એન્ડ નેગેટિવ, પોઝિટિવ એન્ડ નેગેટિવ. હિયર ઇઝ ધી ઇલેક્ટ્રોલાઇટ. પોઝિટિવ ઇલેક્ટ્રોડ પોટેન્શિયલ ઇઝ, અહીંયા પોટેન્શિયલ ડિફરન્સ ક્રિએટ થશે ને, અહીંયા પોઝિટિવ ઇલેક્ટ્રોડ પોટેન્શિયલ ઇઝ વી પ્લસ. એન્ડ એમ કહે ને કે અહીંયા જી પોઝિટિવ ઇલેક્ટ્રોડ અહીંયા ફિલ કરેલો છે ને એના કોઈ પણ પોઈન્ટ લઈ લ્યો ને, કોઈ પણ પોઈન્ટ, અહીંયા પોટેન્શિયલ વી પ્લસ જ હોય. ધારો કે અહીંયા પોઈન્ટ એ મેં કન્સિડર કર્યું છે, ગેસ ઇટ, અહીંયા છે ને મેં ફોર ધીસ ઇલેક્ટ્રોડ પોઈન્ટ એ કન્સિડર કર્યું છે. ફોર ધી પોઈન્ટ એ પોટેન્શિયલ ઇઝ વી પ્લસ. કન્ફર્મ? સેમ ટુ સેમ આઈ હેવ એ નેગેટિવ ઇલેક્ટ્રોડ, નેગેટિવ ઇલેક્ટ્રોડ પોટેન્શિયલ ઇઝ વી માઇનસ, બટ નેગેટિવ હશે. ડન, નેગેટિવ હશે. ફોર હિયર સફિક્સ ઇન્ડિકેશન છે, બેમાં હું વી આપું તો ખબર ના પડે. સો આ સફિક્સમાં અહીંયા વી પ્લસ લખ્યું એ પોઝિટિવ છે, અહીંયા સફિક્સમાં વી માઇનસ લખ્યું એ નેગેટિવ છે. ડન, કન્ફર્મ? એનો મતલબ અહીંયા કોઈ પણ પોઈન્ટ પાસે તમે પોટેન્શિયલ લઈને, ફોર એક્ઝામ્પલ અહીંયા પોઈન્ટ બી કન્સિડર કરેલો છે, તો અહીંયા પોટેન્શિયલ વી માઇનસ જ હોય બટ માઇનસમાં હશે. કન્ફર્મ? સો આઈ હેવ ટુ રાઇટ ડાઉન નેગેટિવ ઇલેક્ટ્રોડ ડેવલપ્સ એ નેગેટિવ પોટેન્શિયલ વી માઇનસ રિલેટિવ ટુ ઇલેક્ટ્રોલાઇટ એડજસ્ટન્ટ પોઈન્ટ બી ઇન ધી ફિગર. ઓલરેડી મેં તમને કહી દીધું કે અહીંયા ત્યાં બી પોઈન્ટ પાસે છે ને નેગેટિવ પોટેન્શિયલ ક્રિએટ થાય. હવે હિયર રાઇટ નાવ વી આર નોટ કનેક્ટેડ ધી આ રેજિસ્ટર. પહેલાં ભૂલી જાઓ, આ રેજિસ્ટર છે જ નહીં. જો આ રેઝિસ્ટન્સ તમે કનેક્ટ નહીં કરો ને, રેઝિસ્ટન્સ મીન્સ ઓબ્જેક્ટ. તમે કંઈક એલઈડી તમે કનેક્ટ કરેલી છે, કોઈ એક ફેન, સ્મોલ ફેન કનેક્ટ કરેલો છે, એને રેઝિસ્ટન્સ કહેવાય. સર્કિટ માટે રેઝિસ્ટન્સ શું? તમારા ઓબ્જેક્ટ્સ બધા છે ને એને રેઝિસ્ટન્સ કહેવાય, કારણ કે એ છે ને એનર્જી યુઝ કરી લે, ઓર છે ને કરંટને યુઝ કરી લે. ફ્રીઝ છે, એસી છે, ફેન છે, ટ્યુબલાઇટ છે, એ બધા એના રેઝિસ્ટન્સ છે. કારણ કે કરંટ તો પાસ આઉટ થતો હતો, વચ્ચે ફેન આવ્યો તો ફેને એનો કરંટ છે ને યુઝ કરી લીધો, એની એનર્જી યુઝ કરી લીધી. સો ફર્સ્ટ ઓફ ઓલ મેં કંઈક રેઝિસ્ટન્સ કનેક્ટ કરેલો નથી. અહીંયા પોટેન્શિયલ ડિફરન્સ છે, અહીંયા કંઈક વી પ્લસ છે, અહીંયા કંઈક વી માઇનસ છે માઇનસમાં. ડન, આટલું કન્ફર્મ છે? વેન ધેર ઇઝ એ નો કરંટ ઇન ધી સર્કિટ, ઇટ મીન્સ રેઝિસ્ટન્સ કનેક્ટ કરેલો નથી. સો ધેટ્સ વાય કંઈ કરંટ છે જ નહીં. ધો વેન ધેર ઇઝ નો કરંટ, ધ ઇલેક્ટ્રોલાઇટ હેઝ ધી સેમ પોટેન્શિયલ થ્રુ આઉટ. તો એની અંદર કાંઈ પોટેન્શિયલ ક્રિએટ નહીં થાય, સેમ પોટેન્શિયલ રહેશે. સો એટ ધેટ ટાઈમ પોટેન્શિયલ ડિફરન્સ બિટવીન પી એન્ડ એન
पॉजिटिव एंड नेगेटिव नो पोटेंशियल डिफरेंस के लो तो के वी प्लस माइनस पोटेंशियल डिफरेंस एट आम डेल्टा वी थाय वी टू माइनस वी वन तो वी टू अँ पास वी प्लस माइनस माइनस वी माइनस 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 केव थी जाए प्लस सो पोटेंशियल डिफरेंस इज वेन इन दी सीस्टम नो करंट हेव बीन डिफाइन જ્યારે સિસ્ટમની અંદર કાંઈ પણ કરંટ નથી ત્યારે પોઝિટિવ એન્ડ નેગેટિવ ઇલેક્ટ્રોડ વચ્ચેનો પોટેન્શિયલ ડિફરન્સ કંઈક તમારા પાસે વી પ્લસ પ્લસ વી માઇનસ છે. ધીસ પોટેન્શિયલ ડિફરન્સ ઇઝ નોન એઝ ધી ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ. એને તમે સિમ્બોલિક તમે એપ્સાઇલોન બોલો છો. એપ્સાઇલોન ઇઝ ઇક્વલ ટુ વી પ્લસ પ્લસ વી માઇનસ. ડ્યુ ટુ ધીસ ફોર્સ, એમ કહ્યું ને ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ છે ને કોઈ ફોર્સ નથી બટ ઈ છે ને એનર્જી છે. તો કે સર અહીંયા નેમ તો તમે ફોર્સ આપ્યું બટ સ્ટાર્ટિંગમાં કોઈને કંઈ ખબર નહોતી ને ત્યારે છે ને આને આ નામ મળી ગયું હતું કે આ જે પોટેન્શિયલ છે એને તમે ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ કીધો, EMF કીધું. બટ યુ નો વેરી વેલ ઇન ધીસ ચેપ્ટર નંબર ટુ પોટેન્શિયલ મીન્સ વોટ? ઇટ ઇઝ ધી વન ટાઈપ ઓફ એનર્જી ટુ ગીવ ઓફ એની ચાર્જ ફોર વોટ? ટુ ટ્રાવેલ ટુ વન પોઈન્ટ ટુ અનધર પોઈન્ટ. પોટેન્શિયલ ઇઝ ધી વન ટાઈપ ઓફ એનર્જી. સો ધેટ્સ વાય અહીંયા નામ ઉપરથી તમે એવું ના કરતા, સર ઇટ ઇઝ ધી EMF, ધેટ મીન્સ ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ. ઇટ ઇઝ ધી વન ટાઈપ ઓફ ફોર્સ? નો, ઇટ ઇઝ ધી વન ટાઈપ ઓફ એનર્જી. એ ઇલેક્ટ્રોનને છે ને એક એનર્જી આપે છે. ડન. સો હવે છે ને તમે લોકો આ રેજિસ્ટર્સને કનેક્ટ કરી દો. જેઓ આ રેજિસ્ટર કનેક્ટ કર્યું ને એ ભેગું પોઝિટિવ ટુ નેગેટિવ છે ને કરંટ પાસ આઉટ થાય, કારણ કે પોટેન્શિયલ ડિફરન્સ ક્રિએટ થયો. અહીંયા વી પ્લસ છે, અહીંયા વી માઇનસ છે, પોટેન્શિયલ ડિફરન્સ છે, એટલા માટે કરંટ પી ટુ એન પોઝિટિવ ટુ નેગેટિવ પાસ આઉટ થાય. બટ ઇલેક્ટ્રોલાઇટની અંદર છે ને ઇલેક્ટ્રોલાઇટની અંદર કરંટ છે ને એન ટુ પી ટ્રાન્સફર થાય. અહીંથી ઇલેક્ટ્રોન આમ જાય પછી પી ટુ એ નામ જાય, કન્ફર્મ? એટલા માટે છે ને હજી એકવાર ચોખવટ કરી દઉં, કરંટ જેવું તમે અહીંયા એ રેજિસ્ટર્સ આર કનેક્ટ કરશો ને એટલા માટે કરંટ કેમ પાસ આઉટ થશે? પી ટુ એન. એન આવ્યા પછી ઇન ધી ઇલેક્ટ્રોલાઇટ, આ ઇલેક્ટ્રોલાઇટ લિક્વિડ છે ને એની અંદર કરંટ કેમ જાય? એન ટુ પી જાય. ઇન ધી ઇલેક્ટ્રોલાઇટ કરંટ હેવ બીન પાસ આઉટ એન ટુ પી, એન્ડ ઇન ધી રેજિસ્ટર આર કરંટ હેવ બીન પાસ આઉટ પી ટુ એન. આ ખાસ રીડ કરો ને ત્યારે મગજમાં ઉતારજો, બાકી કન્ફ્યુઝ થશો. સર માં એકમાં કરંટ પી ટુ એન ને બીજામાં એન ટુ પી લખ્યું છે, પણ બરાબર ને? સર્કિટ તો ક્લોઝ થવી જોઈએ કે ના થવી જોઈએ? અહીંથી કરંટ ગયો પી ટુ એન, અહીંયા આવ્યો એનથી પી પાછો નહીં જાય, પત્તો જ અહીંયા કરંટ કંઈ વધારે થોડો પ્રોડ્યુસ થયા રાખશે, એને કરંટ જ એમાં રોટેટ થશે, કન્ફર્મ? સો ઇન ધી રેજિસ્ટર આર કરંટ ડાયરેક્શન ઇઝ પી ટુ એન, બટ ઇન ધી ઇલેક્ટ્રોલાઇટ કરંટ ડાયરેક્શન ઇઝ એન ટુ પી. ડન. તો અહીંયા મેં ઈ જ લખેલું છે. સો હિયર સ્ટેડી કરંટ મેન્ટેન બીકોઝ ધી કરંટ ફ્લોઝ ફ્રોમ એન ટુ પી થ્રુ ધી ઇલેક્ટ્રોલાઇટ. થ્રુ ધી ઇલેક્ટ્રોલાઇટ કરંટ ઇઝ એન ટુ પી, થ્રુ ધી આર ઇટ ફ્લોઝ ફ્રોમ પી ટુ એન. ઇન ધી ઇલેક્ટ્રોલાઇટ કરંટ ફ્લોઝ ફ્રોમ એન ટુ પી એન્ડ થ્રુ ધી આર રેજિસ્ટર્સ કરંટ ફ્લોઝ ફ્રોમ પી ટુ એન, કન્ફર્મ? ડાઉટ આમાં કોઈને ડાઉટ નથી ને? ઇલેક્ટ્રોલાઇટ થ્રુ વિચ એ કરંટ ફ્લોઝ હેરે ફાઇનાઇટ રેઝિસ્ટન્સ આર. હવે જે કરંટ અહીંથી ફ્લો થાય છે ને આ જે ઇલેક્ટ્રોલાઇટમાંથી આટલા પાર્ટમાંથી, એનું પોતાનું ઇન્ટરનલ મોલિક્યુલર રેઝિસ્ટન્સ છે. અહીંયા તો રેઝિસ્ટન્સ છે જ, પણ એન ટુ પી અહીંયા વચ્ચે ઇલેક્ટ્રોલાઇટ ફિલ કરેલું છે. ઇન ટુ પી ટ્રાન્સફર થાય છે ને ત્યાં ઇલેક્ટ્રોલાઇટનું પોતાનું ખુદનું કંઈક રેઝિસ્ટન્સ છે, ઇન્ટર મોલેક્યુલર રેઝિસ્ટન્સ. એને તમે છો ને સેલનું EMF બોલો છો. સોરી, ડ્યુ ટુ ધી EMF આ ઇલેક્ટ્રોન અહીંયા પહોંચ્યો. આ ઇલેક્ટ્રોન અહીંયા પહોંચ્યો ને ત્યારે ઇન ધીસ લિક્વિડ ઇલેક્ટ્રોલાઇટ લિક્વિડ સમ ઓફ ધી ઇન્ટર મોલેક્યુલર રેઝિસ્ટન્સ ઇટ ઇઝ નોન એઝ ધી ઇન્ટરનલ રેઝિસ્ટન્સ ઓફ ધી સેલ. આ તો એક્સટર્નલ રેઝિસ્ટન્સ હતો ઉપર મેં જ્યાં કનેક્ટ કર્યો નહીં, પણ વેન કરંટ હેવ બીન ફ્લો ફ્રોમ એન ટુ પી, એન ટુ
2p at that time electrolyte have a intermolecular resistance, it is known as the internal resistance of the system. એને જો ઇન્ટરનલ રેઝિસ્ટન્સ બોલું છું, ઇલેક્ટ્રોલાઇટ થ્રુ વિચ એ કરંટ ફ્લોસ એ ફાઇનાઇટ રેઝિસ્ટન્સ સ્મોલ આર, ઇન્ટરનલ રેઝિસ્ટન્સનું ઇન્ડિકેશન શું રહેશે? સ્મોલ આર. ઇટ ઇઝ નોન એઝ ધી ઇન્ટરનલ રેઝિસ્ટન્સ. જો તમારું થિયરીની હેડિંગ હતું સેલ, EMF એન્ડ ઇન્ટરનલ રેઝિસ્ટન્સ. સેલ શું છે એ તમને ખબર પડી ગઈ, EMF શું છે એ તમને ખબર પડી ગઈ. EM ઇઝ ધી વન ટાઈપ ઓફ એનર્જી, ડ્યુ ટુ ધીસ એનર્જી ઇલેક્ટ્રોન હેવ બીન ટ્રાન્સફર ટુ વન ઇલેક્ટ્રોડ ટુ સેકન્ડ ઇલેક્ટ્રોડ, બટ વેન ધે હેવ ટ્રાવેલ એટ ધેટ ટાઈમ ઇન ધી ઇલેક્ટ્રોલાઇટ લિક્વિડ, સમ ઓફ ધી રેઝિસ્ટન્સ હેવ બીન ક્રિએટેડ, ઇટ ઇઝ નોન એઝ ધી ઇન્ટરનલ રેઝિસ્ટન્સ એન્ડ સાઇન ઇઝ સ્મોલ આર. કન્ફર્મ? ડન? ડાઉટ એમાં કોઈને નહીં ને? વેન કન્સિડર ધી ફર્સ્ટ સિચ્યુએશન, ફર્સ્ટ સિચ્યુએશનમાં છે ને આર ઇન્ફાઇનાઇટ છે. ફોર એક્ઝામ્પલ આર કેવો છે? ઇન્ફાઇનાઇટ. તો આઈ ઇઝ ઇક્વલ ટુ વી અપોન આર છે, કરંટ ફ્લો થાય કે ના થાય? તો કે સર વી છે કાંઈક, આર ઇન્ફાઇનાઇટ છે, ઇન્ફાઇનાઇટ મૂકી દો, તો કોઈ પણ વેલ્યુ નીચે ઇન્ફાઇનાઇટ મૂકો તો આન્સર શું આવે? ઝીરો આવે. સો વેન આર હેવ કન્સિડર એઝ એ ઇન્ફાઇનાઇટ, સો કરંટ ઇન ધી સર્કિટ વી અપોન ઇન્ફાઇનાઇટ ઇઝ ઇક્વલ ટુ ઝીરો. સર્કિટમાંથી કોઈ કરંટ પાસ જ નહીં થાય. ત્યારે પોટેન્શિયલ કોનો કોનો હોય? જ્યારે આર ઇન્ફાઇનાઇટ હોય ત્યારે પોટેન્શિયલ કોનો કોનો હોય? તો કે પોટેન્શિયલ બિટવીન પી એન્ડ એ, પી એન્ડ એ, પોટેન્શિયલ બિટવીન એ એન્ડ બી, એન્ડ પોટેન્શિયલ બિટવીન બી એન્ડ એન. કારણ કે અહીંયા તો આર તો ઇન્ફાઇનાઇટ છે, અહીંયા કરંટ ફ્લો થતો જ નથી, તો પોટેન્શિયલ કોનો કોનો રહેશે? પી એન્ડ એનો પોટેન્શિયલ રહ્યો, એ એન્ડ બીનો પોટેન્શિયલ રહ્યો, એન્ડ બી એન્ડ એનો પોટેન્શિયલ. એ કેટલો હોય છે? તો કે એપ્સાઇલોનો જ હોય, કારણ કે કોઈ કરંટ તો ફ્લો થતો જ નથી. એ તો આપણે કીધું ને, એપ્સાઇલોન ઇઝ ઇક્વલ ટુ વી પ્લસ પ્લસ વી માઇનસ, એ જ છે. જો કરંટ ફ્લો થાય પછીની વસ્તુ છે. કરંટ ફ્લો થાય એટલે ઇલેક્ટ્રોનની ઇન બિટવીન ટુ ઇલેક્ટ્રોડ્સ કંઈક ન્યૂ ઇન્ટરનલ રેઝિસ્ટન્સ ડિફાઇન થયો. પણ કરંટ જ ફ્લો નથી થતો તો ઇન્ટરનલ રેઝિસ્ટન્સ ક્રિએટ ના થાય. કરંટ જ્યારે કોઈ એક ઇલેક્ટ્રોડ ટુ સેકન્ડ ઇલેક્ટ્રોડ ફ્લો થાય ને તો જ ઇન્ટરનલ રેઝિસ્ટન્સ ડેવલપ થાય, બાકી ઇન્ટરનલ રેઝિસ્ટન્સ ડેવલપ ના થાય. કારણ કે અહીંયા આપણે આરને છે ને ઇન્ફાઇનાઇટ બનાવી દીધો હતો, તો કરંટને આન્સર શું આવ્યો? ઝીરો. તો ઇન્ટરનલ રેઝિસ્ટન્સ નહીં હોય તો ઇનિશિયલ કન્ડિશનમાં આપણું પોટેન્શિયલ કેટલું હતું? એપ્સાઇલોન હતું. એ નહીં જ રહેશે. એપ્સાઇલોન ઇઝ ઇક્વલ ટુ શું હતું? અહીંયા કંઈક આ એન્ડ પાસે કંઈક વી પ્લસ હતું, આ એન્ડ પાસે કંઈક વી માઇનસ હતું. સિમ્પલ. ડન? ફર્સ્ટ સિચ્યુએશનમાં એવું છે. કન્ફર્મ? એટલા માટે અહીંયા તમે વી ઇઝ ઇક્વલ ટુ એપ્સાઇલોન લખી શકો. બટ હાયઅર આર ઇઝ ફાઇનાઇટ, આરની કોઈ ચોક્કસ વેલ્યુ લઈ લો, પરફેક્ટ વેલ્યુ, ફાઇનાઇટ વેલ્યુ, એટ ધેટ ટાઈમ આઈ ઇઝ નોટ ઝીરો, બિકોઝ આઈ ઇઝ વી અપોન આર. આર ઇઝ ઇક્વલ ટુ ફાઈવ છે, વી ઇઝ ઇક્વલ ટુ 220 છે, 220 અપોન ફાઈવ આઈ હેવ બીન ડિફાઈન. એટ ધેટ ટાઈમ આઈ ઇઝ નોટ ઝીરો. એટ ધેટ ટાઈમ પોટેન્શિયલ ડિફરન્સ બિટવીન પી એન્ડ એન ઇઝ, એટ ધેટ ટાઈમ પોટેન્શિયલ ડિફરન્સ બિટવીન પી એન્ડ એન ઇઝ, ત્યારનું પોટેન્શિયલ ડિફરન્સ કેટલું છે? તો કે વી ઇઝ ઇક્વલ ટુ, તમારી પાસે એક એપ્સાઇલોન તો હતું જ, પોટેન્શિયલ ડિફરન્સ માઇનસ તમે શું કરો? આઈઆર. આઈઆર મીન્સ પોટેન્શિયલ જ થાય, ડ્યુ ટુ ધી ઇન્ટરનલ. વી ઇઝ ઇક્વલ ટુ આઈઆર જ થવાનું ને, વી ઇઝ ઇક્વલ ટુ આઈઆર, પણ કેપિટલ આર નહીં. અહીંયા પોટેન્શિયલ શું રહેશે? સ્મોલ આર. ડન? ઓલરેડી એપ્સાઇલોન જેટલું પોટેન્શિયલ હતું. વેન કરંટ ઇઝ ફ્લો ઇન ધી રેઝિસ્ટર એટ ધેટ ટાઈમ પોટેન્શિયલ ઇન ધી ઇલેક્ટ્રોલાઇટ ડેવલપ ઇઝ આઈ ઇન્ટુ સ્મોલ આર. સો પોટેન્શિયલ ડિફરન્સ ઇઝ એપ્સાઇલોન માઇનસ આઈઆર, ઇટ ઇઝ ધી ટોટલ પોટેન્શિયલ. હવે આ પોટેન્શિયલ હોય જ્યારે ઇલેક્ટ્રોલાઇટમાંથી કોઈ કરંટ પાસ આઉટ થતો હોય ને, એન્ડ ડ્યુ ટુ ધી ઇન્ટરનલ રેઝિસ્ટન્સ, એની પાસે પોટેન્શિયલ કેટલું હોય ખબર છે? વી ઇઝ ઇક્વલ ટુ એપ્સાઇલોન માઇનસ આઈઆર. એપ્સાઇલોન ઇઝ ધી વન ટાઈપ ઓફ ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ, વન ટાઈપ ઓફ એનર્જી. ડ્યુ ટુ ધીસ એનર્જી ઇલેક્ટ્રોન હેવ બીન ટ્રાન્સફર ટુ વન ઇલેક્ટ્રોડ ટુ અનધર ઇલેક્ટ્રોડ, બટ એ જ્યારે ટ્રાન્સફર થાય છે ને ત્યારે વચ્ચે એક વધારાનું પોટેન્શિયલ એને રોકે છે, ડ્યુ ટુ ધી ઇન્ટરનલ રેઝિસ્ટન્સ એને રોકે છે.
આર ઇન્ટરનલ રેઝિસ્ટન્સનો આર કેવો હશે? સ્મોલ હશે. સો ધેટ્સ વાય પોટેન્શિયલ ડિફરન્સ ઓર ટોટલ પોટેન્શિયલ વી ઇઝ ઇક્વલ ટુ એપ્સિલોન માઇનસ આઈ આર. મોસ્ટ આઈએમપી ઇક્વેશન, મોસ્ટ આઈએમપી ઇક્વેશન વી ઇઝ ઇક્વલ ટુ એપ્સિલોન માઇનસ આઈ આર. માઇનસ શું? કેમ કે આ તો પહેલાં પોટેન્શિયલ હતું જ, પણ જેવું ઇલેક્ટ્રોલાઇટમાંથી કંઈક પાસ આઉટ થયું ને, એક વધારાનું પોટેન્શિયલ ડેવલપ થયું, વધારે એનર્જી ક્રિએટ થઈ, જે એને રોકે છે. સો ધેટ્સ વાય વી હેવ ટુ ડિફાઇન માઇનસ આઈ આર પોટેન્શિયલ ડિફરન્સ. સો વી ઇઝ ઇક્વલ ટુ એપ્સિલોન માઇનસ આઈ આર. બટ યુ નો વેરી વેલ સિસ્ટમ પોટેન્શિયલ વી ઓન ધી વી, ટોટલ પોટેન્શિયલ વી હોય તો ઓમ ધી ઓહમ્સ લો, ડ્યુ ટુ ધી ઓહમ્સ લો હું આમ લખી શકું, વી ઇઝ ઇક્વલ ટુ આઈ આર લખી શકું. હા કે ના લખી શકો સર? કારણ કે આ રેઝિસ્ટન્સના કારણે જ છે ને, આ તો બધું ઇન્ટરનલ છે, આ બધું એક્સટર્નલ છે. કરંટ તો એની જ ફ્લો થાય છે, જે આ રેઝિસ્ટન્સમાંથી ફ્લો થાય છે એ જ ઇલેક્ટ્રોલાઇટની અંદરથી ફ્લો થાય છે. સો ઇક્વેશન વન એન્ડ ટુ જોવો જી, બેની લેફ્ટ હેન્ડ સાઈડ સેમ છે. શું રાઇટ હેન્ડ સાઈડને કમ્પેર કરી શકું? યસ સર, રાઇટ હેન્ડ સાઈડને કમ્પેર કરો. સો આઈ આર ઇઝ ઇક્વલ ટુ એપ્સિલોન માઇનસ આઈ આર. આ માઇનસ આઈ આર રાઇટ હેન્ડ સાઈડ લેફ્ટ હેન્ડ સાઈડ જાય તો આઈ આર માઇનસ છે, પ્લસ થઈ જશે. આઈ સ્મોલ આર ઇઝ ઇક્વલ ટુ એપ્સિલોન. આઈ કોમન નીકળે, યસ સર, આર પ્લસ આર અપોન એપ્સિલોન. સો ફાઇનલ કરંટ ઇક્વેશન ઇઝ આઈ ઇઝ ઇક્વલ ટુ એપ્સિલોન અપોન આર પ્લસ આર. બેટરીનો જો ઇન્ટરનલ રેઝિસ્ટન્સ કન્સિડર કરવાનો કીધો હોય ને, તો કરંટનું ઇક્વેશન આવું બને. ફાઇનલી યાદ રાખજો, તમારી પાસે ખાલી જો ઇન્ટરનલ રેઝિસ્ટન્સ ઝીરો છે, એપ્સિલોન ઇઝ ધી વન ટાઈપ ઓફ પોટેન્શિયલ. હા, એપ્સિલોન ઇઝ ધી વન ટાઈપ ઓફ પોટેન્શિયલ. ઓહમ્સ લો છે, આઈ ઇઝ ઇક્વલ ટુ વી અપોન આર. પણ આ જ ઇક્વેશનમાં કોઈએ તમને એમ કીધું કે આઈ ઇઝ ઇક્વલ ટુ વી અપોન આર, પણ આ જ ઇક્વેશનમાં તો એમ કોઈ તમને એમ કહે છે કે ઇન્ટરનલ રેઝિસ્ટન્સ કન્સિડર કરો, તો આઈ ઇઝ ઇક્વલ ટુ વીનો શું થઈ જાય? એપ્સિલોન ને આર પ્લસ આર. ડ્યુ ટુ ધી ઇન્ટરનલ રેઝિસ્ટન્સ કરંટ થોડોક છે ને ડાઉન થાય, કારણ કે અહીંયા એડ થયું ઇન્ટરનલ રેઝિસ્ટન્સ. સો ડિનોમિનેટર ઇન્ક્રીઝ થયો, સો આન્સર છે ને ડિક્રીઝ થાય થોડોક, કારણ કે ઇન્ટરનલ રેઝિસ્ટન્સ, રેઝિસ્ટન્સનું કામ જ એ રોકવું. ડન, થોડોક કરંટ ડાઉન થાય ડ્યુ ટુ ધી ઇન્ટરનલ રેઝિસ્ટન્સ, એ રહેવાનું છે. પ્રેક્ટિકલી ઇન્ટરનલ રેઝિસ્ટન્સ હોય જ. હા, સમની અંદર કોઈ એમ કે છે કે ઇન્ટરનલ રેઝિસ્ટન્સ કન્સિડર નથી કરવાનું, તો પ્રશ્ન જુદો છે, તો ક્વેશ્ચન જ જુદો છે. બટ ઇન ધી પ્રેક્ટિસ ઓર ઇન ધી પ્રેક્ટિકલ એક્ઝામ્પલ્સ, ઓલવેઝ ઇન્ટરનલ રેઝિસ્ટન્સ હેવ બીન કન્સિડર્ડ. કન્ફર્મ આ ફાઇનલ ઇક્વેશન છે? આ બે ઇક્વેશન મોસ્ટ આઈએમપી છે. વી ઇઝ ઇક્વલ ટુ એપ્સિલોન માઇનસ આઈ આર એન્ડ આઈ ઇઝ ઇક્વલ ટુ એપ્સિલોન અપોન આર પ્લસ આર, ટુ મોસ્ટ આઈએમપી ઇક્વેશન્સ. ડન. મેં અહીંયા કર્યું શું સર? મારી પાસે સિમ્પલ સેલ હતો, પેલા સેલમાં રેઝિસ્ટર્સ કનેક્ટ ના કર્યું, ત્યારે મારી પાસે પોઝિટિવ એન્ડ નેગેટિવ હતું ઇલેક્ટ્રોડ. તો આનું વી પ્લસ હતું, આનું માઇનસ વી માઇનસ હતું. તો પોટેન્શિયલ ડિફરન્સ એપ્સિલોન ઇઝ ઇક્વલ ટુ વી પ્લસ પ્લસ વી માઇનસ મળ્યું. આને જ મેં ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ કીધું. પછી રેઝિસ્ટર્સને કનેક્ટ કર્યો, જેવો રેઝિસ્ટરને કનેક્ટ કર્યો એટલે પી ટુ એન કરંટ ફ્લો થયો, પણ કરંટ ફ્લો ઇન ધી ઇલેક્ટ્રોલાઇટ ઇન ટુ પી થયો. એન ટુ પી જ્યારે કરંટ ફ્લો થયો ને, ત્યારે એને કંઈક રેઝિસ્ટન્સ, ઇન્ટરમોલેક્યુલ રેઝિસ્ટન્સ ડિફાઇન થયો ઇલેક્ટ્રોલાઇટનો એન ટુ પી. ડન, એને મેં ઇન્ટરનલ રેઝિસ્ટન્સ કીધો. તો ડ્યુ ટુ ધી ઇન્ટરનલ રેઝિસ્ટન્સ પોટેન્શિયલ ડિફરન્સ ઇઝ ઇન એપ્સિલોન માઇનસ આઈ આર, બટ ઇઝ આર ઇઝ સ્મોલ. ધીસ પોટેન્શિયલ ડ્યુ ટુ ધી ઇલેક્ટ્રોલાઇટ છે. ડન. પછી મારી પાસે જે મેઇન ઇક્વેશન હતો, વોલ્ટેજ ઇઝ ઇક્વલ ટુ આઈ આર થાય, બીજું ઇક્વેશન એપ્સિલોન માઇનસ આઈ આર થયું, બે સેમ જ હોય. સો આ ઇક્વેશનને કમ્પેર કર્યું ને ફાઇનલી વી ગેટ અવર ઇક્વેશન આઈ ઇઝ ઇક્વલ ટુ એપ્સિલોન અપોન આર પ્લસ આર. મોસ્ટ આઈએમપી ઇક્વેશન છે. ટુડેઝ ફોર મોસ્ટ આઈએમપી ઇક્વેશન સિરીઝ કનેક્શન. આર ઇઝ ઇક્વલ ટુ આર વન પ્લસ આર ટુ પ્લસ આર થ્રી આર ઇક્વિવેલન્ટ. વન અપોન આર ઇક્વિવેલન્ટ ફોર ધી પેરેલલ કનેક્શન. વન અપોન આર વન પ્લસ વન અપોન આર ટુ પ્લસ વન અપોન આર થ્રી ફોર ધી સિરીઝ કનેક્શન, ફોર ધી પેરેલલ કનેક્શન. વેન યુ કન્સિડર ધી ઇન્ટરનલ રેઝિસ્ટન્સ એટ ધેટ ટાઈમ વોલ્ટેજ ઇક્વેશન વી ઇઝ ઇક્વલ ટુ એપ્સિલોન માઇનસ આઈ આર. એપ્સિલોન ઇઝ ધી ઇએમએફ, ઇએમએફ ઇઝ ધી વન ટાઈપ ઓફ એનર્જી. ઇએમએફ યુનિટ ઇઝ ઓલ્સો વોલ્ટ, એ વોલ્ટેજ છે, એક પ્રકારના વોલ્ટેજ જ છે.
And finally, current equation I is equal to epsilon upon R plus R. Done? Confirm? Doubt ama koi ne? Doubt nathi ne? Okay, good. Aaj PDF hu send karu chu. Homework ni inda series, parallel connection and cells, EMF and internal resistance. Starting ni theory nahi hoy. ये होमवर्क नहीं अंदर नहीं लखवानी डन कहीं पर नहीं समझातू आ पीडीएफ में थी और कंसेप्ट में थी तो तुम मारो कॉन्टेक्ट कर सको इजीली वीडियो ने ना समझे तो थोड़ोक रिवर्स ली जाओ पाछू समझो नहीं समझात साव तो मैंने कॉल के मैसेज करो बिंदास यू नो डन चलो के गुड नेक्स्ट लेक्चर में पाछा भेगा थाइए स्टे होम स्टे सेफ थैंक यू वेरी मच.